Hare Krishna. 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 રેકોર્ડિંગ આપણે વેબસાઇટ પર આપણી જે ચેનલ છે યુટ્યુબની એની પર અપલોડ કરીએ, એટલે અપલોડ કરીએ ને જ્યારે આવે ત્યારે શરૂ થાય ત્યારે હરે કૃષ્ણ. યસ, તો પહેલા હરે કૃષ્ણ સંભળાય એટલા માટે ભગવાનનું નામ છે. ઓકે, તો આ બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, સો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે ક્વિઝ. આપણે રોજે એક એક અધ્યાય પૂરો થાય ને એટલે મારી તમને બધાને વિનંતી છે કે તમારે ક્વિઝ એટેન્ડ કરવી. હરે કૃષ્ણ. સો ક્વિઝ એટેન્ડ કરો તો એનાથી શું થશે કે તમારું આખું જે સાંભળ્યું હશે ને તમે એનું રિવિઝન થઈ જશે. અને આ પ્રશ્નો એટલા સરસ રીતે સિલેક્ટ કરવામાં આવ્યા છે કે એ પ્રશ્ન તમે ભરો ને એકવાર એટલે તમને એમ સમજવાનું કે તમે જે ક્લાસ એટેન્ડ કર્યો એનું મોટા ભાગના મુખ્ય મુદ્દા બધા આપણે કવર કરી લીધા એ ક્વિઝમાં. એ પહેલો ફાયદો છે. બીજો ફાયદો કે ક્વિઝ જે છે એ તમને સર્ટિફિકેટ લેવામાં મદદરૂપ કરે છે. જ્યારે તમે 18 અધ્યાયની ક્વિઝ પૂરી કરી લો ત્યારે તમને ઓટોમેટિક વેબસાઇટ ઉપરથી જે સર્ટિફિકેટ છે એ તમને પ્રાપ્ત થાય છે. એટલે 18 દિવસના લેવલ 1 અભ્યાસક્રમનું તમને ઇસ્કોન તરફથી, ઇસ્કોન તમને ઘણા બધાને ખબર હશે કે વિશ્વની બહુ જ પ્રખ્યાત સંસ્થા છે અને એનું આ તમને સર્ટિફિકેટ મળે છે કે જે ઘણા બધા લોકોને મેં જોયું છે કે પોતાના વોટ્સએપના સ્ટેટસમાં રાખતા હોય છે અને ઇટ ઇઝ વેરી પ્રાઉડ મોમેન્ટ. કારણ કે જીવનમાં તમે બધાએ ઘણું બધું જેને અચીવમેન્ટ કરીને આવ્યા છો, રાઈટ? તમે જાત જાતના પોતાના ફિલ્ડમાં મોટા મોટા અચીવમેન્ટ કર્યા હશે. કોઈ મોટા બિઝનેસમેન હશે, કોઈ ડોક્ટર્સ છે, કોઈ એન્જિનિયર્સ હોય, કોઈ બીજા અચીવમેન્ટમાં ઇવન હાઉસવાઇફ જે છે એમના અચીવમેન્ટ કેવા કે એમના કારણે એમના જે હસબન્ડ હોય કે એમના જે ચિલ્ડ્રન હોય એ બધા એમના ફિલ્ડમાં જે પણ આગળ વધી શક્યા હોય એમની પાછળ એમનો હાથ હોય, રાઈટ? એમના પણ અચીવમેન્ટ જબરદસ્ત હોય. દરેકે સર્ટિફિકેટ હાંસલ કર્યા હોય, પણ આધ્યાત્મિકતાનું સર્ટિફિકેટ જે છે ને એ બહુ ઓછા પાસે હોય, રાઈટ? ઇટ ઇઝ વેરી રેર. આપણે પેલા એકેડેમિક સર્ટિફિકેટ ઘણા હોય, નોન એકેડેમિક સર્ટિફિકેટ ઘણા હોય, પણ સ્પિરિચ્યુઅલ યસ વેરી રેર. તો મારી તમને બધાને વિનંતી છે કે નિષ્ઠા સાથે તમે આ 18 ક્વિઝ દરરોજ એક કરીને પૂરી કરજો અને પછી તમે એનું સર્ટિફિકેટ લેજો અને પછી તમારા ક્લાસના જે એડમિન ટીચર જે બી હોય એને તમે મોકલાવજો. કારણ કે કેટલો આનંદ થાય આપણે યાત્રા સાથે કરતા હોઈએ અને પછી જે આપણી સાથે હોય એમનું એચિવમેન્ટ આવે એટલે દાખલા તરીકે ઘરના કોઈ સભ્ય હોય, આપણા ઘરમાં બાળક હોય, એ 10th હોય, 12th હોય કે ગ્રેજ્યુએશનમાં હોય, જ્યારે એનું સર્ટિફિકેટ આવે તો બધાને કેટલો આનંદ થાય. તો એવી રીતે આપણે જ્યારે સાથે આધ્યાત્મિક જર્નીમાં હોઈએ અને તમને સર્ટિફિકેટ પ્રાપ્ત થાય, આપણે એકબીજા સાથે શેર કરીએ, ઇટ્સ અ પ્રાઉડ મોમેન્ટ. કારણ કે એ ઉત્સાહ જોઈએ, નિશ્ચય જોઈએ, ધૈર્ય જોઈએ 18 દિવસની આપણી યાત્રા પૂરી કરવા માટે. તો એવું છે. તો અહીંયા આગળ તમે જુઓ છો એમ જુઓ આ બધી લેંગ્વેજીસ લખેલી છે. આપણે જાશું અહીંયા આગળ, આપણે જઈને હમણાં ક્વિઝ કરશું, બરાબર? સો યસ, નેક્સ્ટ પ્રભુ. હા, હવે આ અભ્યાસક્રમ છે ને એની અમે જે પણ ઇન્ફોર્મેશન, જે માહિતી કહેવાય ને, કાઇન્ડલી મ્યુટ કરો ને પ્લીઝ. હરે કૃષ્ણ. અંકિત પ્રભુ. યસ. સો જે આનું જે મટીરિયલ છે ને એ આપણે એની ક્લાસ નોટ જે છે એ આપણે આ વેબસાઇટ પર અપલોડ કરીએ છીએ, એટલે તમને ત્યાંથી જ આખું જે પ્રેઝન્ટેશન છે, ક્લાસ નોટ છે, ત્યાંથી મળી જશે, બરાબર? પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જો આપણને એમ થાય કે ના મારે થોડું ડીપ ડાઈવ કરવું છે, રાઈટ? એટલે કિનારે બેઠા બેઠા છપછપિયા કરીએ તો છાંટા ઉડે, પણ નાહવાની મજા જોઈતી હોય તો શું કરવું પડે? અંદર ભૂસકો મારવો પડે, રાઈટ? અને પછી જે મજા આવે, હા સરસ, રાઈટ? તો એવી રીતે આ જે જ્ઞાન છે એ મેળવવા માટે બહુ જ સિલેક્ટ કરીને પુસ્તકો રાખેલા છે, રાઈટ? 3 પુસ્તક છે. એકનું નામ છે ભગવદ્ ગીતા, જે તો બધાને ખબર જ હશે, જે વિશ્વમાં અત્યારે કેટલીય યુનિવર્સિટીઓમાં જેને કહેવાય કે અભ્યાસક્રમ તરીકે, સિલેબસ તરીકે, કોર્સ તરીકે જેને સ્વીકારવામાં આવી છે. એનું નામ છે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, ભગવદ્ ગીતા યથારૂપ, જે શ્રીલા પ્રભુપાદે લખી. તો એક મેઇન બુક છે, બરાબર? એની સાથે નાની નાની બુક છે. એક છે આત્મ સાક્ષાત્કારનું વિજ્ઞાન, શ્રીલા પ્રભુપાદની બુક છે. પછી પરફેક્ટ ક્વેશ્ચન પરફેક્ટ આન્સર, એટલે શું એનું ગુજરાતી છે? પૂર્ણ છે કે પૂર્ણ પ્રશ્ન પૂર્ણ ઉત્તર. આવી એક્ઝેક્ટલી એ ગુજરાતીમાં બુક અવેલેબલ છે અને સાથે સરસ મહા આવે છે, રાઈટ? સો યુ કેન ટેક કૃષ્ણાઝ નેમ. તો આ જે સેટ છે આખો એસ સચ અલગ અલગ ખરીદ કરીએ તો એની કોસ્ટ વધારે થાય છે. તો જ્યારે આપણે
સેટમાં મંગાવીએ તો 600 ના સેટમાં 3 ગ્રુપ વત્તા જપમાલા અને સાથે જપાની બેગ પણ આવે, જેને કહેવાય ને ગૌમુખી, એ સાથે આવે, તો એ તમે કરી શકો છો. આ કશું કમ્પલસરી નથી. ઓકે, એટલે જેને પણ એ ખરીદવાની ઇમિડિયેટલી ઈચ્છા ના હોય કાંઈ વાંધો નહીં, પણ આ તો તમારી જાણ માટે તમે વેબસાઇટ પર જઈને આને બાય કરી શકો છો. રાઈટ. નેક્સ્ટ પ્રભુ, નેક્સ્ટ પ્રભુ આવીને. યસ, નેક્સ્ટ. ઓકે, સો વી હેવ ડન વિથ ઇટ. ઓકે, ધીસ વિલ કમ લેટર. તો અત્યારે તમે પ્રેઝન્ટેશન ને શેર નહીં કરતા. હવે તમે મારી તમને બધાને વિનંતી છે કે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. મારી તમને બધાને વિનંતી છે કે તમે બધા હવે જે ક્વિઝ માટે રજીસ્ટર કરવાનું છે એ કૃપા કરીને અત્યારે કરી લો, કારણ કે બહુ સિમ્પલ રજીસ્ટ્રેશન છે. અને પ્રભુ તમે લિંક મૂકશો અહીંયા આગળ ચેટ બોક્સમાં, મનદીપ પ્રભુ, આપણી જે ક્વિઝ રજીસ્ટર કરવાની છે એની. હા, એક મિનિટ પ્રભુજી, મૂકું. હા, યસ, ચેટબોક્સમાં હું જોઈ રહ્યો છું બહુ જ બધા પ્રશ્નો છે. આઈ એમ સોરી, આપણે બધા લઈ લેશું, કાંઈ ચિંતા નહીં કરતા. ખાલી આપણો પ્રેઝન્ટેશનનો ફ્લો થઈ જાય ને એટલે બધી બેઝિક માહિતી બધી ક્લિયર થઈ જાય. પછી જે નેક્સ્ટ સ્ટેપ છે ને એમાં આપણે બધા પ્રશ્નોના આન્સર લેશું અહીંયા આગળ. મીનવાઇલ પ્રભુ, મનદીપ પ્રભુ એક શેર કરે છે લિંક, તો એ લિંકમાં તમે જાશો ને તો તમે પહેલા ક્વિઝ માટે રજીસ્ટર કરી લો, કારણ કે ક્વિઝ રજીસ્ટર કરવાથી આપણે જે બીજું પગલું છે ને એ બહુ ઇઝી થઈ જાય છે. પછી તમે રોજે રોજ ક્લાસમાં આવીને જાતે તમે ક્વિઝ એટેન્ડ કરી શકો છો. પણ અત્યારે જ્યારે આપણે સામ સામે છીએ અને તમે ક્વિઝમાં, એમાં કંઈ કરવાનું નથી, એમાં ઈમેલ આઈડી નાખવાનો છે અને સીધું તમારે ભાષા સિલેક્ટ કરવાની છે અને કંઈક એજ સિલેક્ટ કરવાની છે. બે જ સ્ટેપ છે. આઈ થિંક પ્રભુ પોસિબલ છે અત્યારે, તમે કાઢી શકો છો. પ્રભુજી ગોતું છું, બાકી ચેટ્સમાં છે ને જરા મળતું નથી મને. અચ્છા, તમે આપણી આની ઉપર જતા રહો ને, જે સ્લાઇડ હતી ને ક્વિઝ વાળી સ્લાઇડ, એમાં પણ લિંક છે. હા પ્રભુજી, ઇસ્કોન બેંગલુરુ / હા હા, આમાં તમે સોરી આની ઉપર અંકિત પ્રભુનો અવાજ આવે છે, મને એવું લાગે છે. આમાંથી એક્સેસ થશે. આમાં છે ને તમે કંટ્રોલ કરીને કરો ને ક્લિક. હા, આઈ થિંક તેજસ પ્રભુ તમે કાઢીને રાખેલી છે. હરે કૃષ્ણ. તેજસ પ્રભુ. હા પ્રભુજી. હા, તો તમે પણ કોહોસ્ટ છો, રાઈટ? એકચ્યુઅલી ના પ્રભુજી, હું છું નહીં. સોરી, આઈ could have made you earlier co-host. હા પ્રભુ, તમે co-host છો now, તો તમે શેર કરી શકો છો. ઓકે પ્રભુજી, અને કન્ટેન્ટ શેર કરવું અહીંથી? કન્ટેન્ટ બી શેર કરો અને એની જે લિંક છે ને, હા, આ લિંક બી અહીંયા નાખવી પડશે આપણે ચેટ બોક્સમાં, જેથી કરીને બધા એમાં રજીસ્ટર થઈ શકે. હા હા પ્રભુજી, એક જ મિનિટ હું નાખી દઉં. તમને બધાને એકચ્યુઅલી આ ડે 0માં અમારું સૌથી જેને કહેવાય ને ઇમ્પોર્ટન્ટ ટાર્ગેટ છે કે કોઈને પણ કાંઈ તકલીફ પડતી હોય ને કે ક્વિઝ રજીસ્ટર કરવામાં, તો એ સોલ્વ થઈ જાય, રાઈટ? કારણ કે પછી એકવાર આપણું પ્રેઝન્ટેશન્સ ને બધું અધ્યાયની ડિસ્કશન, ચર્ચાઓ ચાલુ થાય તો આમાં તમને તકલીફ ન પડવી જોઈએ. એટલા માટે આ બધાને અહીંયા આગળ પર્સનલી એક કરીને આપણે પૂછી લેવું છે કે ભાઈ તમે રજીસ્ટર થયા, તમને એમાં કાંઈ તકલીફ નથી, એ મોટામાં મોટો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. હા, જુઓ, તેજસ પ્રભુએ લિંક શેર કરી છે. તમને બધાને વિનંતી છે કે એ લિંક પર ક્લિક કરો ને પ્લીઝ. સો તમને આગળ પછી શું કરવું ને એ તેજસ પ્રભુ સમજાવી શકે. યસ પ્રભુજી. યસ, ઓવર ટુ યુ પ્રભુજી. હા પ્રભુજી. હા, તો હરે કૃષ્ણ સર્વેને. આપ આ લિંક પર ક્લિક કરશો, ત્યારબાદ ઓટોમેટિકલી તમારું વેબ બ્રાઉઝર ખુલી જશે. મોબાઈલ હશે તો મોબાઈલમાં, અને સિસ્ટમ હશે, એક લેપટોપ હશે તો એમાં. અને iskonbengaluru.com સાઇટ આવી જશે, જેની અંદર ક્વિઝ લિંક કરીને લખેલું પેજ આવી જશે આપની સામે. એક જ મિનિટ પ્રભુ, તેજસ પ્રભુ. પ્રભુજી. કેતન પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, કેતન પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમે
ઓડિયો વિડીયો પણ ઓન કરી શકશો? ઓકે, જસ્ટ કારણ કે કેતન પ્રભુને જવું છે એટલે શોર્ટમાં ઇન્ટ્રોડ્યુસ કરી નાખીએ છીએ. કેતન પ્રભુ સવારની 6 વાગ્યાની બેચમાં પોતાની સેવા આપી રહ્યા છે શિક્ષક તરીકે. પ્રભુ, તમારા વિશે ઇન અ શોર્ટ ઇફ યુ કેન ટેલ, કારણ કે ઘણા બધા આપણા સવારની 6 વાગ્યાના બેચના પણ અત્યારે હશે, રાઈટ? સો ધન્યવાદ ધર્મેશ્વર પ્રભુજી. હરે કૃષ્ણ સર્વે ભક્તોને. સૌપ્રથમ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ કે આપે બહુ સરસ નિર્ણય લીધેલો છે અને તે બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન કે આપે જે આટલો સરસ નિર્ણય લીધેલો છે ભગવદ્ ગીતાનો 18 દિવસનો કોર્સ જોઈન કરવાનો, જે ઇસ્કોન મંગલુરી દ્વારા આયોજિત છે અને બહુ સરસ રીતે આયોજિત કરવામાં આવેલો છે. કોરોના કાળમાં લગભગ આજથી આ 21મો બેચ ચાલી રહ્યો છે. તો કોરોના કાળમાં જ્યારે નમનીસા દાસ પ્રભુજીને આઈડિયા આવ્યો કે ભાઈ આપણે આ કેવી રીતે આનો પ્રચાર કરી શકીએ, ત્યારે એમણે આ ઓનલાઈન કોર્સનો શરૂઆત કરી અને જોતા અત્યારે 21મો બેચ આવી ગયા. એટલે લગભગ આપણે 2 વર્ષથી આ કોર્સ ચાલે છે અને મને ખ્યાલ છે કે લગભગ મેં 3જો કે 4થો બેચ જોઈન કરેલો હતો અને ત્યારે તો શરૂઆત જ હતી, ખાલી 2 લેંગ્વેજમાં આ કોર્સ લેવાતા હતા, હિન્દી અને ઇંગ્લિશમાં. અને ત્યાર પછી જે મેં ઇંગ્લિશમાં જોઈન કરેલું હતું અને પછી આસ્તે આસ્તે કિડ્સ બેચમાં શરૂ થયા, પછી આસ્તે આસ્તે અલગ અલગ લેંગ્વેજમાં બી શરૂ થયા. આજે જોઈએ છે તો 11 લેંગ્વેજમાં બેચ શરૂ થઈ ગયા છે અને દરેકે દરેક ભાષાના લગભગ 2 થી 3 થી 4 અલગ અલગ સ્લોટ ચાલે છે, અલગ અલગ ટાઈમિંગ પ્રમાણે સ્લોટ ચાલે છે. જેમ કે આપણે અત્યારે ગુજરાતી એડલ્ટ્સના છે સવારે 6 વાગ્યાનો, રાતના 8 વાગ્યાનો, એવી રીતે કિડ્સના છે, યુથના બેચ બી આવવાના છે. તો આ રીતે જોતા જોઈએ તો 2 વર્ષની અંદર બહુ સારો એવો ફેલાવો થઈ ગયો અને લગભગ અત્યારે 10 લાખની ઓલમોસ્ટ આપણે સંખ્યા એચીવ કરવા જઈ રહ્યા છે આ રજીસ્ટ્રેશનના રૂપે, અલગ અલગ ભાષાઓ અને અલગ અલગ ટાઈમિંગો ના બધાના સાથે જોડીને. તો આ એક બહુ મોટું સારું મોટું અભિયાન નમનીસા દાસ પ્રભુજીએ શરૂ કરેલું અને આપણે આજે એમાં સહભાગી છીએ, આજે આપણે એનો લાભ લઈ રહ્યા છીએ. તે બદલ આપણે સૌ પ્રથમ શ્રીલા પ્રભુપાદના બી કૃપા છીએ અને સાથે સાથે આપણે ભગવાન શ્રી કૃષ્ણના બી કૃપા છીએ કે એનો જ આપણને કૃપા છે એટલા જ માટે આપણે આટલા સરસ કોર્સમાં જોડાઈ રહ્યા છે, એનો લાભ લઈ રહ્યા છે. ઘણા ભક્તો એવા છે કે જે 4થી 5મી 6ઠ્ઠી વાર બેચ જોઈન કરી રહ્યા છે અને સાથે સાથે આનો જે આપણે લેવલ 2, લેવલ 3, લેવલ 4 બી ચાલે છે, એમાં બી ભક્તો બધા ઘણો બધો લાભ લઈ રહ્યા છે. તો તે બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે આપણે બહુ સરસ ડિસિઝન લીધું છે. આટલું સરસ ડિસિઝન આપણી લાઈફમાં ઘણા લોકોને તો મેં સાંભળ્યું છે કે મારી લાઈફનું આ સૌથી સારામાં સારું ડિસિઝન છે કે ભગવાને મારા ઉપર કૃપા કરી, આ ડિસિઝન લીધું અને અત્યારે મારી આધ્યાત્મિક જર્ની શરૂઆત થઈ અને ઘણા લોકોની બહુ સરસ રીતે આગળ બી વધી રહી છે. તો દેવ બદલ સૌ બધા આપણે આભારી છીએ ભગવાન શ્રી કૃષ્ણના, શ્રીલા પ્રભુપાદજીના અને આપણે નમનીસા દાસ પ્રભુજીના, જેમણે આ ઓનલાઈન બહુ સરસ રીતે સંકલન કરીને કન્ટિન્યુ થઈ રહ્યું છે. અને તેમની સાથે સાથે એ લોકો અલગ અલગ બધા યાત્રાઓને બધાનો બી આયોજન કરી રહ્યા છે, એનો પણ ભક્તોને વધારે લાભ મળી રહ્યો છે આ ટાઈમમાં, જે પ્રમાણે લોકો જોડાઈ શકે છે એ પ્રમાણે. તો આ થયું આપણે મેઇનલી આપણા કોર્સનું અને સંક્ષિપ્તમાં મારું કઈ એવું કઈ મોટું ઇન્ટ્રોડક્શન છે નહીં, તેમ છતાં 2 લાઈનમાં હું આપ સૌની પરવાનગી લઈને સમાપ્ત કરીશ કે ભાઈ હું બોર્ન એન્ડ બ્રોટ અપ કલકત્તા છું, પણ મારું મૂળ ગુજરાતમાં ભાયાવદર ગામમાં છે અને બાય પ્રોફેશન હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને છેલ્લા 3 વર્ષથી હું અત્યારે કેનેડામાં સ્થિત છું. તો ધન્યવાદ પ્રભુજી. ઓકે, થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. સો યસ, અને અત્યારે હું સોરી આપ ફૂલ ટાઈમ નથી આપી શકતો, મારે જરાક અત્યારે અહીંયા સવારના 9, 9:30 નો ટાઈમ થયો છે અને આજે પહેલું વર્ષ છે વર્ષનો, તો મારે અત્યારે આપ સૌની અનુમતિ ચાહું છું, માફ કરજો એના માટે. તો આપણે પાછી ફરીથી સવારે 6 વાગે સરસ રીતે જોડાશું આપણે. યસ, થેન્ક યુ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તેજસ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સો તેજસ પ્રભુ જે કરાવે એ પ્રમાણે તમને બધાને વિનંતી છે કે તમે આ લિંક પર ક્લિક કરીને કન્ફર્મ કરો કે તમે આ ક્વિઝ માટે રજીસ્ટર કરી દીધું છે, તો પછી આગળ બતાવી શકીએ. યસ પ્રભુ, ઓવર ટુ યુ. હા, હરે કૃષ્ણ. આપ સર્વેને વિનંતી છે કે આપ જે ઇસ્કોન મેંગલુરુની જે વેબસાઇટ છે iskonmangaluru.com/quizzes તમે એક્સેસ કરો તો એ તમારી સામે એક વેબ બ્રાઉઝરની અંદર ક્વિઝ લિંક્સ કરીને આવી જશે. એમાં તમારે અન્ડરસ્ટેન્ડ ગીતા ઇન 18 days ક્વિઝ ઓન અ લર્ન ડેશ લેવલ 1 કરીને જે ઓપ્શન છે
એમાં આપણી રિજનલ લેંગ્વેજ ગુજરાતી પર સિલેક્ટ કરવાનું રહેશે. પ્રભુજી કોઈ ખોલે છે તો યસ ઓર નો આવી રહ્યું હોય તો સારું હતું. હા, એટલે ચેટ બોક્સમાં તમે નાખી શકો છો. એકવાર રજીસ્ટર થાય પછી માગી લઈએ પ્રભુ. રાઈટ? ઓકે પ્રભુ. ઓકે પ્રભુજી, આપણે વિડીયોમાં આવી રહ્યું છે, વિડીયો સ્ક્રીનમાં એમાં લોગિન ટુ એનરોલ પર ક્લિક કરવાનું રહેશે. લોગિન ટુ એનરોલ. હા, લોગિન ટુ એનરોલ. હવે એક તમારી સામે યુઝર નેમ અને પાસવર્ડ આવશે. એની નીચે ન્યૂ યુઝર લખેલું છે, તમે ધ્યાનથી જુઓ. એની સામે રજીસ્ટર લખેલું છે, ત્યાં ક્લિક કરવાનું રહેશે. મોબાઈલમાંથી બી ખુલશે અને લેપટોપ વગેરે હશે ટેબ્લેટમાં તેમાં બી ખુલી જશે. હવે અહીંયા આપણે થોડી બેઝિક ઇન્ફોર્મેશન જોઈશે આપની દરેક ભક્તોની કે યુઝર નેમ તો તમારું નામ હોય. ફોર એક્ઝામ્પલ રમેશભાઈ છે તો યુઝર નેમમાં રમેશભાઈ, દેન તમારું નીચે રમેશભાઈ અને લાસ્ટ નેમમાં તમારું સરનેમ રહેશે. એના પછી કોન્ટેક્ટ ઇન્ફોમાં આપનું એક રજિસ્ટર ઈમેલ આઈડી જે તમે એક્સેસ કરી શકો, જીમેલ વગેરે જે વાપરતા હોય એ અહીંયા લખવાનું રહેશે. એના બાદ તમને પાસવર્ડ પૂછે છે 2 વખત, પાસવર્ડ એન્ડ રિપીટ પાસવર્ડ. પાસવર્ડ એકદમ સિમ્પલ આપજો, લાઈક તમારું નામ છે, પછી તમારી જન્મ તારીખના 4 ડિજિટ છે, કે લાઈક ફોર એક્ઝામ્પલ ઇસ્કોન 1234, ઇસ્કોન 2022 આપી શકો છો. એ એક વખત ને 2 વખત આપવાનું રહેશે. નીચે પહેલા પાસવર્ડમાં લખવાનું રહેશે ને એનું એ રિપીટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા એક છે આઈ એમ નોટ રોબોટ કરીને ક્લિક બોક્સ આપેલું છે, એને ક્લિક કરશો એટલે તમને એક ખરું આવી જશે, લાઈક એક્સેસ મળી ગયું છે. અને એના પછી નીચે આવશે આ યલો વેબસાઇટ કલેક્ટ વાળું ઓપ્શન છે, એ ફોર્મ વાળું. એમાં તમને તમારા ઓપિનિયન્સ ડ્યુરિંગ કોર્સિસ પૂછવામાં આવે છે, તેના માટે તમે એક્સેસ આપો છો. એક ખરું કરવાનું અને સેન્ડ ધીસ ક્રેડેન્શિયલ વાયા ઈમેલ. એટલે આજે તમારું યુઝર નેમ અને પાસવર્ડ જે છે એ તમને તમારા ઈમેલ પર પણ મળી જશે. એ તમે ક્લિક કરી છેલ્લે રજીસ્ટર પર ક્લિક કરશો એટલે તમે રજીસ્ટર થઈ જશો. એટલે તમે કોઈ રજીસ્ટર કરતા હોય ભક્તો તો તમે પ્લીઝ કરીને મને યસ ઓર નો કહી શકો છો ચેટ બોક્સમાં, અથવા કોઈ ક્વેરી આવતી હોય તો પણ મને કહી શકો છો. હરે કૃષ્ણ. પ્રભુજી, હા બોલો. હરે કૃષ્ણ. મારે ગઈ વખતનું જે હતું એના ઉપરથી પેજી સીધું અત્યારે ઓપન થયું છે, એમાં ખાલી 0 days નું અત્યારે લખેલું આવે છે. હા પ્રભુજી, એ આ 0 days ની એક નાનકડી ક્વિઝ છે. 0 days માં જે બેઝિક ઇન્ફોર્મેશન છે ઇસ્કોન મેંગલુરુની આ કોર્સ વિશેની માહિતી જે હમણાં પ્રભુજીએ કીધી એ એના વિશે ક્વિઝ છે. 10 ક્વેશ્ચન્સ છે, એ આપ અપિયર કરી શકો છો. એ આપ કરી નાખો અપિયર, એટલે એના પછી કાલથી ડે 1 થી એ ચાલુ થઈ જશે, કન્ક્લુડ થવાનું. ઓકે, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. ફર્સ્ટ નેમ ની અંદર રજીસ્ટર ચેટ બોક્સમાં ફર્સ્ટ નેમમાં આપનું નામ લખવાનું રહેશે. નિધિ માતાજી, તમે ક્વેશ્ચન લખ્યો છે. ફર્સ્ટ નેમમાં આપનું નામ છે, લાઈક નિધિ ઉપાધ્યાય છે તમારું સરનેમ છે, તો નિધિ ફર્સ્ટ નેમમાં અને ઉપાધ્યાય સરનેમમાં લખવાનું રહેશે લાસ્ટ નેમમાં. હું લિંક ફરી મૂકી દઉં છું ચેટ બોક્સમાં. ઓકે, પલક શાહ માતાજી હરે કૃષ્ણ, હરિબોલ, આપને રજીસ્ટ્રેશન થઈ ગયું છે. બ્રિંદા માતાજી હરિબોલ, આપનું બી રજીસ્ટ્રેશન થઈ ગયું છે. વંશ પ્રભુજી, મેં લિંક મૂકી દીધી છે, આપ એક્સેસ કરી શકો છો. મુકેશ પ્રભુજી હરે કૃષ્ણ. અને ખાસ કરીને જેનું રજીસ્ટ્રેશન ન થતું હોય એમને વિનંતી છે કે તમે અનમ્યુટ કરીને કહેજો, તમારે બોલવાનું છે. જેનું થઈ ગયું હોય એમને લખવાનું છે, જેને ન થયું હોય એ અનમ્યુટ કરીને કહેજો પ્લીઝ. હરે કૃષ્ણ. નીલા માતાજી. આમાં રજીસ્ટ્રેશન કેમ ખબર પડશે? યસ પ્રભુજી, શું કહો છો? આપનું નામ પ્રભુજી? મારું નામ વિમલ. વિમલ પ્રભુજી, હા બોલો પ્રભુજી. જે એવું છે, મારે રજીસ્ટ્રેશન થઈ ગયું બરોબર, પણ ખબર કેવી રીતના પડશે કે રજીસ્ટ્રેશન થઈ ગયું છે? તમને રજીસ્ટ્રેશન થયા પછી ડન નો મેસેજ આવશે અને તમારા ઈમેલ ઉપર એક મેસેજ આવશે ઇસ્કોન મેંગલુરુ તરફથી, એ તમે જોઈન ક્રોસ ચેક કરી શકો છો. બતાવે છે આપને ઈમેલ ની અંદર આઈ એમ. હા ઈમેલ બોક્સમાં આપના જે આપના ઈમેલ ના ઇનબોક્સમાં.
હા ઈમેલમાં મેં ચેક કર્યું પણ આવ્યું નથી કાંઈ હજી. આવી ગયું ને? ના ના હજી નથી આવ્યું. હું ફરી વખત એક વખત લોગિન કરું. હા હા પ્રભુજી, ફરી કરો તમે, કોઈ ઇશ્યુ નથી. આમાં કોઈ લિમિટ નથી. એરર થાય તો તમે ફરી કરી શકો છો. પ્રભુજી સ્પેમમાં નથી હરે કૃષ્ણ પ્રભુજી, હા બોલો માતાજી. હરે કૃષ્ણ. લિંક ક્યાં આવશે? માતાજી મારી સ્ક્રીન પર ચેટ બોક્સમાં છે. ઝૂમ મીટિંગ ની ચેટ બોક્સ છે ને, એની અંદર લિંક મૂકી છે. મેં હાલ ફરી મૂકી છે, ફરીથી આપ મૂકી. પ્લીઝ જોઈ લો. હા હેલો, હરે કૃષ્ણ. હા ઈમેલ અને Hello. પાસવર્ડ નાખો હા ફરજિયાત હા, છે? હરે હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી. યસ, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હા બોલો આમાં પ્રભુજી. ડે 0 માટેની ક્વિઝ નથી દેખાડતું. મેં રજીસ્ટ્રેશન કરી નાખ્યું, પણ એમાં ડે 0 માટેનું ક્વિઝ નથી દેખાડતું. ડે 1 થી જ દેખાડે છે. હા એ હમણાં મૂકી દઈએ. હા ડે 0 એ ની અપડેટ થઈ જશે પ્રભુજી. એની એમાં link એ તમે આપી. તમે રજીસ્ટર થઈ ગયા પછીનો તમને હા. મેલ મળી ગયો ને? મેલ તો ને મને મારું લોગિન થઈ ગયું એના પર. થઈ ગયું ને? બસ ધેટ ઇઝ login ગુડ. થઈ એ ગયું તમે છે. એ તમને પછીથી થઈ શકશે. નોટ એન ઇશ્યુ. હા હા, પણ આ હલો Not an issue. હલો ક્વિઝ દેખાતી નથી એટલે હરે તમને મેં કૃષ્ણ. તકલીફ આપી. ના ના પ્રભુજી, આવી જશે, અપડેટ થઈ જશે. તમે ફરીવાર એનું બંધ કરીને ખોલશો ને બ્રાઉઝર, ફરીવાર સારું, તમારું સારું. યુઝર નેમ પાસવર્ડ નાખીને કરો, થઈ જશે. આવી જશે ડે 0. ઓકે, સારું, સારું. એમાં ગુજરાતીમાં જજો અને હા હા, આવી જશે સામે તમને. હા ગુજરાતીમાં જ ગયો, ગુજરાતીમાં જ દેખાડે છે, પણ એ ડે 0 નથી દેખાડતું, એટલા માટે મેં તમને તકલીફ આપી. હા હા પ્રભુજી, ફરીવાર રિફ્રેશ કરશો, આવી જશે. ઓકે ઓકે, સારું. સુચિ માતાજી એરર આવે છે. હરે કૃષ્ણ. બીના માતાજી, જયશ્રી માતાજી, સ્ક્રીન લિંક ઉપર મૂકેલી જ છે મેડમ. આમાં જગન પ્રભુ તમારે નામ બદલી નાખવાનું. જો યુઝર નેમ ઓલરેડી રજીસ્ટર્ડ આવે ને તો તમે બીજું કંઈક નામ આપી દો. હા યસ, તમે અગર પહેલાથી કોર્સ કરી લેવો હોય ને તો તમારું રજીસ્ટર હશે સિસ્ટમમાં, તો તમે નામ બદલીને અથવા ઈમેલ બદલીને પણ આ કરી શકો છો. હવે આપણે આ ઈમેલ આઈડી જે રહ્યું બરોબર, હા ઈમેલ આઈડી ની અંદર ઈમેલ આઈડી નો પાસવર્ડ નાખો ફરજિયાત છે? ઈમેલ આઈડી નો પાસવર્ડ નથી નાખવાનો પ્રભુજી. અહીંયા તમારે પાસવર્ડ જે આ ફોર્મમાં પૂછે છે ને ઇસ્કોનની વેબસાઇટમાં, એ તમારે પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. લાઈક તમારું નામ વિમલ છે ને, તો પાસવર્ડમાં તમે વિમલ 1 2 3 4 લખી દો અને રિપીટ પાસવર્ડમાં બી લખી દો, લે થઈ જશે. અને ધેન પછી આઈ એમ નોટ રોબોટ ઉપર ક્લિક કરીને નીચેના બે ઓપ્શન પર ક્લિક કરી રજીસ્ટર કરો, થઈ જશે રજીસ્ટર. નીચેનું જે ઓપ્શન જે રહ્યું હા આ ઈમેલ નો પાસવર્ડ નથી આપવાનો. તમારે આ વેબસાઇટ માટે નવો પાસવર્ડ જનરેટ કરવાનો છે. તમારે નવો પાસવર્ડ જનરેટ કરવાનો છે પ્રભુજી. ઓકે ઓકે. તમારો પર્સનલ કોઈ ડેટા અહીંયા શેર કરવાની જરૂર નથી. તમારે પાસવર્ડ ક્રિએટ કરવાનો છે અહીંયા. પાસવર્ડ મેં ક્રિએટ કરી દીધો બરોબર. હા, પછી મને આમ લાસ્ટ ના બે ઓપ્શન દેખાડે, એમાં કયું ઓપ્શન છે? મતલબ એમાં આઈ એમ નોટ રોબોટ વાળું ઓપ્શન જે છે વેરિફિકેશન, એને ખાસ ક્લિક કરવાનું છે. એના પછી એક ઓપ્શન છે આઈ એલો વેબસાઇટ અને બીજો ઓપ્શન છે સેન્ડ ધીસ ક્રેડેન્શિયલ ટુ વાયા ઈમેલ. એ બંને ઓપ્શન ને ક્લિક કરીને પછી રજીસ્ટર કરજો તમે. રજીસ્ટર મેં કરી દીધું. કે 1 મિનિટ, પ્લીઝ ફિલ આઉટ ધીસ ફાઇન્ડ. ફેલ દેખાડે, ફેલ થઈ જાય છે. થઈ ગયું? એરર આવે છે? એરર આવે છે. શું એરર આવે છે? તમે મને, હું મારો નંબર ચેટ બોક્સમાં લખું છું પ્રભુજી, મારો વોટ્સએપ નંબર લખું છું, તમે મને પર્સનલી બી કોન્ટેક્ટ કરી શકો છો. જેથી કરીને તમે પર્સનલી તેજસ પ્રભુને એપ્રોચ કરી શકો છો, રાઈટ? તો મારી બધાને વિનંતી છે કે જેને પણ પ્રોબ્લેમ હોય તેજસ પ્રભુની સેવા લેજો. તેજસ પ્રભુ હંમેશા સેવા કરવા માટે તૈયાર હોય છે અને બહુ સરસ હેલ્પ કરે છે. ઘણા બધાને હેલ્પ કરી છે, તો હી વિલ હેલ્પ. ઓકે, તો આપણે હવે નેક્સ્ટ પડાવ પર આવીએ. આઈ થિંક ઘણા બધા લોકોના મેસેજ પણ આવ્યા છે કે એમનું થઈ ગયું છે. ના થયું હોય એ તેજસ પ્રભુને કોન્ટેક્ટ કરો. યસ પ્રભુ, મેં મારો નંબર લખી દીધો છે ચેટ બોક્સમાં. પ્લીઝ કોન્ટેક્ટ મી. તમે હું પર્સનલી ગાઈડ આપી દઈશ પ્રભુજી. હરે કૃષ્ણ. અને તમે ચેટ બોક્સમાં લખજો જેને ના થયું હોય, એટલે અમને ખબર પડે, એમને સામેથી પણ કોન્ટેક્ટ કરી શકાય. ઓકે, સો પ્લીઝ ડુ ધેટ. નાઉ આપણું જે નેક્સ્ટ સ્ટેપ છે મનદીપ પ્રભુ. હરે કૃષ્ણ. હા, આપણે આજે બહુ સરસ એક કામ કરવાનું છે. આપણે જે આજનું જે આપણો જે 18 દિવસનો કોર્સ છે એનો સંકલ્પ લેવાનો છે. એ પહેલા હું જિગ્નેશ પ્રભુને વિનંતી કરીશ. હરે કૃષ્ણ જિગ્નેશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. જિગ્નેશ પ્રભુ જે છે એ આપણા 8 વાગ્યાની જે બેચ છે એમાં સેવા આપવાના છે. સરસ તમને બધાને આ ભગવદ ગીતાનું જ્ઞાન પ્રદાન કરવાના છે. પ્રભુ, તમારા વિશે થોડુંક શોર્ટમાં પ્લીઝ માહિતી આપશો.
યસ પ્રભુજી. થેન્ક યુ ધર્મેશ પ્રભુજી. હરે કૃષ્ણ બધા ભક્તોને. તમારા નિર્ણયને અમે બધા અંતઃકરણપૂર્વક બિરદાવીએ છીએ અને આપ બધાનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીંયા હાજર રહ્યા છો. હું નાનું એવું મારું ઇન્ટ્રોડક્શન છે, બાકી કોર્સની ડિટેલ તમને કેતન પ્રભુજી, ધર્મેશ પ્રભુજી આપેલી છે ઓલરેડી, તો આપણે શોર્ટમાં બતાવીએ. હું જિગ્નેશ કોશિયા રાજકોટથી બિલોંગ કરું છું અને જસદણમાં રહું છું. બાય પ્રોફેશન હું ડોક્ટર છું, સર્જન છું અને છેલ્લા લાસ્ટ માર્ચ મહિનાથી ઇસ્કોન સાથે સંકળાયેલો છું. અને લેવલ 1 મારું 7-8 વખત પૂરું થઈ ગયું છે. લેવલ 2 કમ્પ્લીટ થયું છે અને અત્યારે લેવલ 3 માં હું છું. તો આપ બધા સાથે હું આવતા 18 દિવસ રોજે આપણે મળીશું રાત્રે 8 થી 9, બરાબર? અને આપણે 18 અધ્યાય વ્યવસ્થિત રીતના આપણે બધા ભણીશું, સાથે સાંભળીશું, સમજશું ભગવાનનું જ્ઞાનને. તો બસ આ સાથે હું મારું ઇન્ટ્રોડક્શન પૂરું કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુ. યસ. તો આ છેલ્લા આપણા જે વાત થઈ જિગ્નેશ પ્રભુ, એ ખૂબ જેને કહેવાય કે 6-7 વખત આ લેવલ 1 એમને પૂર્ણ કર્યું છે. અને એવી રીતે ઘણા બધા આપણી સાથે છે કે જે આટલી બધી વાર પૂરું કર્યું છે. લલિત કુમાર પ્રભુ છે, પરેશ પ્રભુ છે, જતીન પ્રભુ છે, કેટલાના નામ લેવાય, તેજસ પ્રભુ છે. કારણ કે આ સ્વાદ એવો છે કે આપણે ઘણી વાર છે ને આપણી ટેસ્ટની મીઠાઈ ખાતા હોઈએ. સમજો કોઈને લડ્ડુ પસંદ હોય, 1 લડ્ડુ, 2 લડ્ડુ, 3 લડ્ડુ, પછી એમ થાય કે નહીં, પણ ભગવાનનું જે જ્ઞાન છે ને એટલું રસવાળું છે ને કે આપણે જેટલી વાર લઈએ એમ આપણને એમ થાય કે ના, હજી મારે વધારે સરસ રીતે જાણવું છે. એટલે બધા કનેક્ટ રહીને આવી રીતે, જો લેવલ 1 આટલી બધી વાર કર્યું, એમને લેવલ 2 કર્યું, લેવલ 3 માં છે, તો એ રીતે સરસ સેવાઓ આપી રહ્યા છે. સો થેન્ક યુ વેરી મચ પ્રભુ. હવે મારી તમને બધાને નેક્સ્ટ પડાવ માટે વિનંતી છે કે આપણે જ્યારે કોઈ પણ સારું કામ કરવા જઈએ ને, તો આપણે પહેલા એનું પ્લાનિંગ કરતા હોઈએ છીએ, રાઈટ? ઘર બનાવીએ તો એનો સરસ આપણે પ્લાન, આર્કિટેક્ચર પ્લાન બનાવી આપે, બરાબર ને? કઈ બી તમે જુઓ, દરેક વસ્તુનું પ્લાન કરીએ આપણે. અને જેને પણ ધાર્મિક વિધિ કેવું કંઈ કરાવ્યું હશે તેમને ખ્યાલ હશે કે કોઈ પણ વિધિ કરાવે તો પહેલા સંકલ્પ લેવામાં આવે. સંકલ્પ લેવાથી શું થાય? સંકલ્પ લેવાથી 2 બળ પ્રાપ્ત થાય. એક બળ આપણું જે નિશ્ચય જે હોય, જેને ઉત્સાહ નિશ્ચય થઈ, મેં તમને કીધું એમાંનો નિશ્ચય, આપણો નિશ્ચય વધે. જ્યારે આપણે નક્કી કરીએ કે ના, આજે તો આમ કરવું જ છે, રાઈટ? આજે તો મારે સમજો કે કોઈને કોઈ ઘરનો એક ખૂણો છે કે કોઈ જગ્યા છે, મારે ક્લીન કરવી છે, રાઈટ? તો એ નિશ્ચય આવે મનમાં. અને બીજું કે જ્યારે આધ્યાત્મિક નિશ્ચય લઈએ ને, આધ્યાત્મિક સંકલ્પ, ત્યારે ભગવાનનો સાક્ષાત જેને કહેવાય ને આશીર્વાદ પ્રાપ્ત થાય. અને આપણે અત્યારે જે સંકલ્પ લઈશું, શ્રી શ્રી રાધા ગોવિંદ જે છે ઇસ્કોન મંગલુરુના, એમની સામે એમને યાદ કરીને આપણે જે છે આ સંકલ્પ લઈશું. અને ઘણા બધા લાખો લોકોનો અનુભવ છે કે સંકલ્પ લીધા પછી શક્તિ મળે છે. અને એ શક્તિના કારણે શું થાય છે કે આપણે આ જે એમનું જ્ઞાન લેવામાં દ્રઢતાપૂર્વક, ઉત્સાહ સાથે રોજ જે એમાં ભાગ લઈ શકીએ. અને આ કોર્સ જે છે એ સરસ રીતે આપણે પૂરો કરીને ભગવાનનું જે ગીતાનું જ્ઞાન છે, જે જીવન પર્યંત આપણને કામ લાગે, એવું જ્ઞાન આપણે મેળવી શકીએ. એટલે મારી તમને બધાને વિનંતી છે કે તમે બધાએ જે છે એ તમે જ્યાં પણ હો ત્યાં આગળ આ સંકલ્પ લેવાનો છે. મનમાં આપણા શ્રી શ્રી રાધા ગોવિંદ, આપણા જે આરાધ્ય હોય એમને યાદ કરવાના છે. અને આપણે એમની પાસે આશીર્વાદની માંગણી કરીએ કે આ જે જીવનમાં આપણું એક સરસ કાર્ય તરફ તમે આગળ વધ્યા છો, એને હું બિલકુલ જેને કહેવાય કે ક્ષતિરહિત રીતે અને સરસ રીતે પૂરું કરી શકું. એટલે આપણી ભાવના સારી છે અને આપણે સંકલ્પ લઈએ તો ચોક્કસ જેને કહેવાય કે આશીર્વાદ પ્રાપ્ત થાય. તો બધા પોતપોતાની જગ્યાએ જે છે આપણે બધાને અનમ્યુટ નહીં કરી શકીએ, પણ તમે બધા જે છે આજે આપણે બોલીએ એની પાછળ તમારે બોલવાનું છે, રાઈટ? તો હું જિગ્નેશ પ્રભુને વિનંતી કરીશ. જિગ્નેશ પ્રભુ, હરે કૃષ્ણ. યસ પ્રભુજી. હરે કૃષ્ણ. તમે આ સંકલ્પ બોલાવજો. મારી પાછળ હું એકલો રિપીટ કરીશ, રાઈટ? બીજા મ્યુટ કર્યા વગર પોતાની જગ્યાએ મ્યુટ રાખીને તમે બોલશો તો પછી અવાજ નહીં આવે, કે એટલા માટે. ઓકે, તો જિગ્નેશ પ્રભુ, તમે સંકલ્પ બોલો અને તમારી પાછળ હું રિપીટ કરીશ એક લાઈન. ઓકે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને. પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. હું ભગવદ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદા અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. થેન્ક યુ વેરી મચ પ્રભુ. સો સંકલ્પ લીધો ને બળ તરત જ લાગે, બળ જાણે ના મળ્યું હોય આપણને આગળ જવાનું, રાઈટ? તો એ રીતે આપણે આ સંકલ્પ લીધો છે. પ્રભુ નેક્સ્ટ જઈ શકો છો મંદિર પ્રભુ. થોડા જેને કહેવાય ને કે પ્રશ્ન જવાબ છે છેલ્લે, કે હા ત્યાંથી ચાલુ થાય છે મારા ખ્યાલથી. યસ, કે આપણને એમ થાય કે મારે બહુ પ્રશ્નો છે તો કોને પૂછવા? હરે કૃષ્ણ પ્લીઝ. ઓલ્ડ રીલ એન્જિન પરેડ. મને બહુ પ્રશ્નો છે વોટ્સએપમાં, તો પ્લીઝ પ્લીઝ પ્લીઝ. વોટ્સએપમાં તો પ્રશ્નો નથી મૂકી શકાતા, તો કેવી રીતે પ્રશ્ન પૂછવા? તો આપણે છેલ્લે ચેપ્ટર પૂરું થાય ને એટલે ક્વેશ્ચન આન્સર સેશન હોય, એમાં તમે પૂછી શકો છો. અથવા ગ્રુપમાં એડમિન છે, તમે જોજો વોટ્સએપમાં ઘણા બધા એડમિન છે, તમે એમને મેસેજ કરી શકો છો અથવા ફોન કરી શકો છો. અથવા ત્રીજું કોહોસ્ટ જે હોય તમે એડમિનના, એને પણ તમે મેસેજ કરી શકો છો. તમે ટીચરને ડાયરેક્ટ ફોન કરી શકો છો, મેસેજ કરી શકો છો. સો તમારી પાસે ઘણા બધા ઉપાય છે. દાખલા તરીકે તમે પ્રશ્ન જો હોલ્ડ કરીને જ્યારે પ્રકરણ પૂરું થાય ત્યારે એન્ડમાં પૂછો ને, તો જેટલા બી પાર્ટિસિપન્ટ હોય ને એ બધા પાર્ટિસિપન્ટને એનો ફાયદો મળે તમારા પ્રશ્નનો. તો એ રીતે કરી શકો. ક્યારેક કોઈને સંકોચ હોય કે ભાઈ મારે બધાની વચ્ચે નથી પૂછવો, કાંઈ વાંધો નહીં, તમે ગ્રુપના જે એડમિન હોય, આપણા જે ટીચર હોય, એને તમે ડાયરેક્ટ એપ્રોચ કરીને પ્રશ્ન પૂછી શકો છો. બરાબર? યસ, નેક્સ્ટ પ્રભુ. કારણ કે વોટ્સએપમાં શું છે, આપણે ખુલ્લું રાખીએ ને તો પછી એટલા બધા મેસેજીસ આવે ને, તો સારો મેસેજ જે ઇમ્પોર્ટન્ટ હોય એ મિસ થઈ જાય. એટલા માટે આપણે નથી ખોલતા. ઓકે. પછી બુક્સ કેવી રીતે લેવાની? તો એની આપણે આપણી વેબસાઇટ પર જઈને તમે બુક સિલેક્ટ કરી શકો છો, રાઈટ? આ જે પુસ્તકો છે, સાથે સરસ શ્રી રાધા ગોવિંદનો ફોટો અને જપમાળાને બેગ આવે છે, એ તમે લઈ શકો છો. યસ, નેક્સ્ટ પ્રભુ. પછી આપણે શું કામ સર્ટિફિકેટની જરૂર છે? હું ખાલી ભરી લઉં તો ના ચાલે? મને સર્ટિફિકેટનો શું ઉપયોગ થશે જો આ સર્ટિફિકેટ મળે છે અહીંયા આગળ? તો સર્ટિફિકેટ જે છે એ એક આપણને માન્યતા છે ને કે આપણે આ 18 પ્રકરણની ક્વિઝ બરાબર સક્સેસફુલી કમ્પ્લીટ કરી છે, રાઈટ? એટલે ઇટ ઇઝ એવું કંઈ કમ્પલસરી નથી, પણ લ્યો તો સારું છે ને. આપણી પાસે આપણે બીજા સર્ટિફિકેટ બતાવતા હોઈએ તો સાથે આ પણ બતાવી શકીએ બધાને. યસ, નેક્સ્ટ પ્રભુ. કેટલી ડિફિકલ્ટનું લેવલ કેટલું છે, કે કેવા પ્રશ્ન હશે? બહુ ડિફિકલ્ટ હશે હે? તો એનો જવાબ શું છે? ના, તમે જો ક્લાસ બરાબર એટેન્ડ કરો ને, તમને બિલકુલ તકલીફ ન પડે ભરવામાં. એટલા સરળ સિમ્પલ પ્રશ્નો છે અને આખું રિવિઝન થઈ જાય તમારું. અને પછી કોઈ એમ કે પાસિંગ માર્ક કેટલા? આમ તો 35 માર્કે પાસ થઈ જતા હતા, અહીંયા કેટલા માર્ક? તો અહીંયા તો 80 માર્ક રાખ્યા છે. ભાઈ બહુ અઘરું રાખ્યું છે. ના, કાંઈ અઘરું નથી. તમે છે ને એના એ જ જે એટેમ્પ્ટ છે, એના એ જ ક્વેશ્ચન છે, ફરીથી એટેમ્પ્ટ કરી શકો છો. સમજો તમે એટેમ્પ્ટ કર્યું ને, તમારા પહેલી વારમાં 50 માર્ક આવ્યા, પછી તમને 5 ખોટા પડ્યા, તો તમે ફરીથી પાછા એ એટેમ્પ્ટ કરી શકો છો અને તમારો સ્કોર વધારી શકો છો. ઘણી વાર એમ થાય 90 આવ્યા, મોટા ભાગના લોકોને તો 100 માંથી 100 જ આવે છે, પણ ઘણી વાર એમ થાય કે 90 આવ્યા, ના હજી એક મારે કેમ ખોટો પડે, ફરીથી ટ્રાય કરી લેવાનું. તો એ રીતે તમે જે છે એ અમર્યાદિત પ્રયાસ હોય, એટલે એની એ જ ક્વિઝ તમે કરી શકો છો. અને જેવી તમારા 80+ થાય એટલે તમારી પછી નેક્સ્ટ ક્વિઝ ઓપન થઈ શકે, રાઈટ? નેક્સ્ટ ચેપ્ટર તમે એટેન્ડ કરી શકો છો. સો આ રીતે તમે આ સર્ટિફિકેટ પ્રાપ્ત કરી શકો છો. ડિફિકલ્ટી લેવલ બહુ જ ઓછું રાખ્યું છે આપણે. તમે ક્લાસ જો વ્યવસ્થિત તમે ભરશો અને એમાં એવા સરસ ઘટનાઓના વર્ણન આવશે, એટલું સરસ એમાં જ્ઞાનની આપ-લે થશે. તમને ક્વિઝ તો આમ જેને કહેવાય ને ચપટીમાં તમે પાસ કરી શકો. અને ખરેખર આનંદ થાય કે ઓહો, ભગવદ્ ગીતા મેં અત્યાર સુધી બિલકુલ સમય નથી કાઢ્યો, પણ ક્વિઝમાં તો મારા માર્ક કેવા આવે છે, ઓહો બહુ સરસ માર્ક આવે છે, રાઈટ? અને પછી હું સર્ટિફિકેટ પણ લઈ શક્યો છું. સો એવું આપણને પ્રેરણા મળે. યસ, નેક્સ્ટ પ્રભુ. કે મને તો ભાઈ આ ઇન્ટરનેટ ને ઝૂમ ને ઓનલાઈન ને બધી ખબર નથી પડતી, મારે શું કરવાનું? એવા પણ પ્રશ્નો હોય, રાઈટ? તો આપણે એડમિન જે છે એ બધા જ સેવા આપી રહ્યા છે. બધા જ જે કહેવાય ને કે વોલેન્ટરીલી સર્વ કરી રહ્યા છીએ. પોતાની જેને કહેવાય કે ઉગતથી એમને એવું થાય છે કે હું સેવા આપું. દાખલા તરીકે આપણે અત્યારે મનદીપ પ્રભુ છે અહીંયા આગળ, કે તેજસ પ્રભુ છે, રાઈટ? તો એ બંને પોતપોતાનો વ્યવસાય કરતા એમને આ ભગવાનના કામમાં સેવા આપવાની જેને કહેવાય ને જબરજસ્ત ઈચ્છા છે. એવી રીતે ઘણા બધા સેવકો છે આપણી સાથે.
એ બધાને તમે એમાંથી કોઈને પણ તમે એપ્રોચ કરી શકો છો, રાઈટ. અને તમને કેવી રીતે ઝૂમ થી લઈને વોટ્સએપ થી લઈને તમારે ક્યાં શું કરવાનું છે, ક્યાંય પણ તમને કઈ તકલીફ હોય તો એ હેલ્પ કરશે. યસ, નેક્સ્ટ પ્રભુ. મેં તો ક્યારેય ભગવદ્ ગીતા કે ઓનલાઈન કોર્સમાં હાજરી નથી આપી, તો હું ખરેખર ભગવદ્ ગીતાને સમજી શકીશ કે ક્યારે બી ખોલું છું તો એવું લાગે છે કે આમાં શું છે ભાઈ. અત્યાર સુધી ઘણું બધું ફિઝિક્સ વાંચ્યું હતું, ઘણું બધું હિસ્ટ્રી વાંચી હતી, ઘણું બધું ઇંગ્લિશ લેંગ્વેજ વાંચી હતી, પણ આ ભગવદ્ ગીતા તો કંઈક અલગ વસ્તુ છે. તો મારે આમાં ખરેખર જવું જોઈએ એમ મનમાં થોડો ડાઉટ થાય ને, પણ વાત જે છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આ કોર્સ જ એવો ડિઝાઇન કર્યો છે ને કે આખી જિંદગી તમે ભલે ને બીજી બધી જગ્યાએ તમે ફર્યા હો, આમાં મોઢું પણ ના આમ જોયું પણ ના હોય, છતાંય આ કોર્સ એટલો સરસ યુઝર ફ્રેન્ડલી તૈયાર કર્યો છે કે તમને એમ લાગે કે થોડાક દિવસ થાય ને તો તમને એવું લાગે કે ભગવદ્ ગીતા અને મારી વચ્ચે તો જબરદસ્ત બોન્ડિંગ છે, જોરદાર રિલેશન છે, સંબંધ છે અમારો. અને 18 દિવસ પૂરા કરો ને તો તમને એવું લાગે કે ના, ભગવદ્ ગીતા સાથે તો હું ઘણા સમયથી સંકળાયેલું છું એવું લાગે. એવો સરસ આપણે આ કોર્સ ડિઝાઇન કરેલો છે. હા, નેક્સ્ટ પ્રભુ. આ બધા જે ટીચર્સ છે ને, અહીંયા આગળ શિક્ષકો જે આવે છે ને, એ બધા શિક્ષકોનું સિલેક્શન એના ક્રાઇટેરિયા પ્રમાણે કરવામાં આવે છે, રાઈટ. એ કોઈ પણ વ્યક્તિ અહીંયા આગળ ટીચ ન કરી શકે, રાઈટ. એ પોતે ઘણા સમયથી સંકળાયેલા હોય, એમને ફિલોસોફીનું જ્ઞાન હોય, એ પોતે જેને કહેવાય કે સાધના કરતા હોય, સાધનાના અમુક લેવલ્સ છે, રાઈટ. અમુક સંખ્યામાં જપ કરવાના હોય, એ બધું કરતા હોય તો એમને પછી આ તમને સેવા આપવા માટે એમને અનુકૂળ ગણવામાં આવે છે. એટલે અને એ લોકો બહુ જ જેને કહેવાય હૃદયપૂર્વક પ્રયત્ન કરતા હોય કે આપણે આ જે આખી ફિલોસોફી છે સરસ, જેને કહેવાય ને કે કેવી રીતે મોંમાં તમને કંઈ પ્રિય વસ્તુ મૂકી હોય તો કેવી રીતે અંદર ઓટોમેટિક એની જાતે ઉતરે, રાઈટ. તમને એમ લાગે કે હા રસ આવે છે, એવી રીતે તમને હેલ્પ કરવાનો પ્રયત્ન કરે. મેં ક્યારેય ભગવદ્ ગીતા વાંચી નથી. ઘણા બધા લોકો આપણા સાથે હોય, મારી સાથે આગળના પાર્ટિસિપન્ટ્સ બી ઘણા બધા છે, અને દર વખતે આવે એવું કે મેં તો મારા જીવનમાં ભાઈ એવું કામ કર્યું છે ને, આપણે બધા દરેક પ્રકારના કામ કરેલા છે. એટલે મને તો આવા ભાઈ આધ્યાત્મિક કોર્સમાં જોડાવાનું કહેશો નહીં તમે. હજી પણ હું એવું કરી રહ્યો છું, મારા અમુક કર્મો એવા છે, કારણ કે લોકો ફ્રેન્ક હોય એટલા બધા, એમને એવું હોય કે ના ના ભાઈ મારા વ્યવસાયમાં મારે આમ કરવું પડે, તેમ કરવું પડે, ક્યારેક હું ખોટું બોલું છું, ક્યારેક મારે આમ કરવું પડે છે, તો મારે ભગવદ્ ગીતા થોડું કરાય, એ તો કંઈક શુદ્ધ લોકો જ કરે ને. ના, એવું કાંઈ નથી. આ સંબંધ એવો છે ને કે આ સંબંધ પેલા આપણે ચાલુ કરવાનો છે, રાઈટ. એટલે તમારે આ સંબંધ બાંધવાનું માટે કોઈ પ્રી કન્ડિશન નથી, બરાબર. કોઈ જેને કહેવાય ને કે પેલી એલિજિબિલિટી અથવા તો લાયકાત, કોઈ લાયકાતની જરૂર નથી, પહેલી વાત. બીજી વાત કે મને એમ લાગે કે 1-2 અધ્યાય ગયા, 3 અધ્યાય ગયા, 5 અધ્યાય ગયા, કે મારે છોડી દેવું છે તો છોડી દેવું જોઈએ. હા, કોઈ પણ છોડી શકે છે, કારણ કે આમાં કોઈ કમ્પલસરી તો છે નહીં. આપણો સંબંધ હોય, કોઈ પણ સંબંધ હોય, સંબંધ જ્યારે પાક્કો ક્યારે હોય કે જ્યારે સ્વતંત્રતા હોય સંબંધમાં. પણ જો તમે આમાં તમે જોડાઈ રહેશો પેલા જેને કહેવાય ને ધૈર્ય સાથે, પેશન્સ ઇઝ રિક્વાયર્ડ. ઘણી વાર વ્યક્તિ હોય કે થોડુંક ખબર ના પડે, થોડુંક પડે, જેમ પણ હોય, પણ એને કમિટમેન્ટ હોય કે ના મારે થોડું કરવું છે, તો ચોક્કસ અમને વિશ્વાસ છે, કારણ કે ઘણા બધા લોકોનો અમને દર વખતે ફીડબેક મળે છે કે ગીતાનું અમૃત અમને ખૂબ માણવા મળ્યું. ખાલી થોડીક વાર કન્ટિન્યુ કરવાની જરૂર હોય, રાઈટ. લલિત કુમાર વેદ પ્રભુ છે, એકવાર કહેતા હતા કે હું 6 અધ્યાય પછી છોડવાનો હતો, પણ 6થા અધ્યાય જ આપણી વાત થઈ ક્લાસમાં કે 6 અધ્યાય સુધી જે આવે છે જનરલી તે એમને ભગવાનનો સ્પેશિયલ પ્રસાદ હોય, તો એ એન્ડ સુધી તે કેન કન્ટિન્યુ, અને ધેન કન્ટિન્યુ. એ અત્યારે કદાચ એમની 6 થી 7મી બેચ છે, એ લેવલ 2માં પણ છે. સો લાઈક ધેટ. તો તમને ચોક્કસ આનંદ આવશે, અને ભગવાનમાં વિશ્વાસ રાખશો તો જરૂર માર્ગદર્શન મળશે. નેક્સ્ટ પ્રભુ. ઓકે, નેક્સ્ટ આપણે લઈ લીધું છે. હાજરીનો કોઈ માપદંડ નથી, પણ તમે રેગ્યુલરિટી રાખશો તો આનંદ આવશે. નેક્સ્ટ પ્રભુ. આ શ્લોકા યાદ રાખવાનું સેશન નથી, એના માટે અલગ ફોરમ્સ હોય છે જે આપણે અલગથી કલેક્ટ કરીએ છીએ. યસ, નેક્સ્ટ પ્રભુ. જીવનમાં અત્યારે કોઈ કન્ડિશનની જરૂર નથી, તમે ખાલી કોર્સ જોઈન કરો. કોઈ જેને કહેવાય શરતો લાગુ નથી, બરાબર. તમારી લાઈફ સ્ટાઈલમાં કોઈ ચેન્જ નથી કરવાનું, તમારે આ કોર્સ ખાલી એટેન્ડ કરવાનો છે. સ્લોલી તમને જેમાં આગળ જાઓ, તમે જાઓ, તમને જેમ યોગ્ય લાગે તમે ચર્ચા કરજો શિક્ષક સાથે, રાઈટ. ધેટ વિલ બી હેલ્પફુલ. યસ, નેક્સ્ટ પ્રભુ. ઓકે, સો વી હેવ ડન ઇટ. અને નાઉ આપણો જે બી ડે 0 નો પ્રોગ્રામ હતો એ પૂરો થયો છે. હવે ફોરમ ઓપન છે, જેને પણ જે કાંઈ પણ પૂછવું હોય પૂછી શકે છે. ઓવર ટુ યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ પ્રભુ. ચેટમાં ઘણા બધા પ્રશ્નો હતા, તો ડાયરેક્ટ તમે અનમ્યુટ કરીને પૂછી શકો છો. ઘણાને ટાઈમ ચેન્જ કરવાનો પ્રશ્ન છે. તો આપણી એક મોર્નિંગમાં જ્યારે આપણે હમણાં કેતન પ્રભુજી આવ્યા હતા, એ 6 વાગ્યાની બેચ લે છે, જ્યારે હું સાંજે 8 વાગ્યાની બેચ લઉં છું. તો તમે ફરીથી રિપીટ રજીસ્ટ્રેશન કરાવીને સવારની બેચમાં જોઈન થઈ શકો છો, અથવા તમે તેજસ પ્રભુજીનો કોન્ટેક્ટ કરી શકો છો એના માટે. હરે કૃષ્ણ. એમ આઈ ઓડિબલ? યસ યસ પ્રભુ, ઓડિબલ. અને તમે એ ચેટ બોક્સના પ્રશ્નો લેતા જાઓ ને પ્લીઝ, વન બાય વન. યસ યસ પ્રભુ, એ જ જોઉં છું. ઓકે, બાકી મોટા ભાગના પ્રશ્નો છે એ ક્વિઝ માટેના છે કે રજીસ્ટ્રેશન થતું નથી. ઓકે, if we can miss morning lecture then can we attend in evening? Yes. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એકચ્યુઅલી હેલો, અવાજ આવે છે પ્રભુજી? ઓકે ઓકે. તો આવે છે તમારે પ્રભુજી. બે, હા, એટલે ધર્મેશ પ્રભુજી, એટલે આપણે તેજસ પ્રભુજી, તો બે બેચમાં આપણે રજીસ્ટ્રેશન કરવું પડશે? હા, તમે બંને બેચમાં કરાવી પ્રભુજી, શકો છો. આપણા ચેટ અને બોક્સમાં જે 2-3 ડિવોટીઝના રિક્વેસ્ટ આવ્યા છે ને, એ લોકોને મેં ટર્ન કરી નાખ્યા છે, હાલ જ કરી નાખ્યા મોર્નિંગની બેચમાં. ઓકે ઓકે, એ ચેટ યસ યસ બોક્સમાં યસ. ઇન્ડિકેટ છે એની વાત કરું છું. એ સિવાય કોઈ હોય તો એમને રજીસ્ટ્રેશન કરે અથવા મને જણાવે તો હું લઈ લઈશ. ઓકે, એટલે એક કારણ કે પ્રશ્ન એવો સવારની પણ છે કે બેચમાં મોર્નિંગમાં એડમિન મિસ થાય તો ઇવનિંગમાં, એમ તો બંને હા, બેચમાં યસ, રજીસ્ટ્રેશન કરવું જરૂરી છે, બરાબર ને? હા, કરી શકે છે. અધરવાઇઝ એમને એકમાં રજીસ્ટ્રેશન કર્યું છે ને, અને એમને હા. બેનિફિટ માટે બીજું વર્ક અટેન્ડ કરવો હશે તો બી મારો ઓકે સંપર્ક કરશે તો બી થઈ જશે. હું મોર્નિંગમાં એમને લઈ શકું છું, ઇવનિંગ બેચમાં એડમિન નથી હું, એટલે મોર્નિંગ બેચમાં હું ડાયરેક્ટ લઈ શકીશ. પણ અગર રજીસ્ટ્રેશન ભલે એમને સાંજની બેચમાં કરાવી દેશે. ઓકે, મોર્નિંગ નો સમય શું છે? ઓકે, આપણે મોર્નિંગમાં સવારે 6 6 વાગ્યાની, વાગ્યાનો છે. યસ, 6 વાગ્યાની. કેતન પ્રભુજી લે છે જે આવતીકાલથી યસ અધ્યાય 1 ચાલુ થશે, શનિનું યસ. એમાં ચેતના ઓકે માતાજીને લઈ લીધા છે, અને એક બીજા જયશ્રી કેસરિયા માતાજી છે, એમની રિક્વેસ્ટ હતી એટલે એમને મેં લઈ લીધા છે મોર્નિંગની ગ્રુપમાં. અને ઓકે, બાકી બધા ક્વિઝ રિલેટેડ જે પ્રશ્ન હા, ક્વિઝ તેજસ રિલેટેડ છે, પ્રભુજી, એટલે એમને મેં મેસેજ તો લખ્યો જ છે, છતાંય મને કોન્ટેક્ટ કરશે તો એમનો ઓર એક કામ કરી શકાય, આપણે આ ક્વેશ્ચન આન્સર પૂરો થાય પછી જો એ કન્ટિન્યુ રહેશે તો અહીંયા આગળ જ એમનું રજીસ્ટ્રેશન તમે કરીને આપી દો ને પ્રભુ, બરાબર? એટલે બીજા બધાને જે બીજા ક્વેશ્ચન્સ હોય એ લઈ લઈએ, અને પછી જો એ લોકો કન્ટિન્યુ કરવા તૈયાર હોય તો રાઈટ નાઉ એમનું તમે રજીસ્ટ્રેશન સ્ક્રીન શેર કરી તમારો અને કરી આપજો. શ્યોર પ્રભુજી, શ્યોર, યસ, કરી આપો પ્રભુજી. હરે કૃષ્ણ. સવાર અને સાંજ બંનેમાં જોઈન ના કરી શકાય? યસ, કરી શકો છો, બંનેમાં જોઈન કરી શકો. બંનેનું રજીસ્ટ્રેશન અલગ અલગ કરાવીને બંને ગ્રુપમાં જોઈન થઈ શકો છો. ભગવદ ગીતા હોવું જરૂરી છે? હા, હોય તો ખૂબ સારું માતાજી. ભગવદ ગીતા સાથે હોય તો તમને રેફરન્સ લેવાનો ખ્યાલ આવશે. તો એને અમે હાર્ડ કોપી જનરલી આપને મળી જશે વેબસાઇટ ઉપરથી. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. અંકિત પ્રભુ. તો હાર્ડ કોપી તમને આપણી વેબસાઇટ ઉપરથી મળી જશે, અને સોફ્ટ કોપી એવું હશે તો અમે શેર કરીશું. હરે કૃષ્ણ. અંકિત પ્રભુ, હરે કૃષ્ણ. તમારું માઇક અનમ્યુટ છે વારંવાર. ઓકે, સેશન પહેલા જે તે અધ્યાયનું વાંચન જરૂરી છે? એકચ્યુઅલી આપણું સેશન છે 8 વાગે શરૂ થશે, જો અને એમના જે બધા જ શ્લોકો અને સાથે અનુવાદ સાથે સરસ રીતના પઠન કરતા હોય છે. આપણે ત્યાં એક્સપર્ટ છે શ્લોક પઠન માટેના માતાજી. તો એ આપણા અધ્યાયની જે 8 વાગ્યાની બેચ શરૂઆત થાય પહેલા 7:30 વાગે એ લોકો આવી અને સરસ મજાનું પઠન કરતા હોય. તો જે કોઈને સમય અનુકૂળતા હોય તો મારી નમ્ર વિનંતી છે કે તમે જોઈન કરો. તમને દરેક શ્લોકનો અનુવાદ અને શ્લોક પઠનમાં તમે ભાગ લઈ શકશો. કેમ કે આપણે જે 1 કલાકનું સેશન લઈશું એમાં જે 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક અને એના સિવાયનું જે કંઈ થીમ છે જે તે અધ્યાયનો, એ આપણે શ્લોક છે મોસ્ટલી કવર કરીશું. આપણે કાલે પહેલા અધ્યાયથી ચાલુ થશે ને? યસ યસ, આપણે કાલે પહેલા અધ્યાયથી સ્ટાર્ટ કરીશું. બરોબર. મેં તો હું ઇસ્કોનથી જ ભાગવત ગીતા લીધેલી છે, તો સારું ડિસ્ટર્બન્સ રહેશે. બહુ. અંકિત પ્રભુજી, હરે કૃષ્ણ.
યસ વિમલ પ્રભુજી, બોલો ને શું કહેતા હતા? તો મેં તો ઇસ્કોન માંથી જ ભાગવત ગીતા લીધેલી છે, તો ઓકે, સરળ રહેશે આમ સમજવું. ના ના ખૂબ સરસ છે. આપણે ચર્ચા કરીશું, આપણે ભગવદ્ ગીતા આપણી યથારૂપ શું કામ આપણે પ્રેફર કરીએ છીએ એના પર પણ આપણે ના ના ચર્ચા મેં તો કરીશું. હા, ઇસ્કોન નું અમદાવાદ છે ને અમદાવાદ કઠવાડા મંદિર છે ને તે Yes. સન્ડે જઉં જ છું. યસ, ખૂબ સરસ પ્રભુ, ખૂબ સરસ. ઓકે, બીજા કોઈના કઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સવારના ગ્રુપની લિંક મોકલો ને. હરે કૃષ્ણ. ઓકે, એના માટે તેજસ પ્રભુજીનો કોન્ટેક્ટ કરજો પ્લીઝ. એમના નંબર એમને ચેટ બોક્સમાં મૂકેલા છે રિપીટેડલી. પ્રભુજી લિંક થતું નથી મારે, અરે રજીસ્ટર થતું નથી. હા, એટલે એના માટે યસ તેજસ પ્રભુજી તમને આશીષ કરશે પ્રભુ. હા, ઓકે, વેલુભા બોલો છો ને? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. થઈ જશે, ચિંતા નહીં કરો. તેજસ પ્રભુજી તમને આશીષ કરશે, સ્ટેપ બાય સ્ટેપ કરી દેશે તમને. આજનું સેશન કમ્પ્લીટ. હરે કૃષ્ણ પ્રભુજી, એમને કદાચ પહેલી વાર કર્યું હશે ને? હા, એટલે એમને કદાચ જૂનું આઈડી હશે ને, એટલે તો ફોરગેટ નથી કરવા કરીને દેતું, કરવું. તો ઈમેલ આઈડી છે એમ બોલે છે. એટલે એમાં એવું કરવું પડશે કે આપણે ફોરગેટ પાસવર્ડ કરીને કરશું ને, એટલે નવું આપણે પાસવર્ડ જનરેટ કરી શકીશું. એ તમને સમજાવશે તેજસ પ્રભુજી. ઓકે, આજનું સેશન કમ્પ્લીટ થઈ ગયું હોય તો એક્ઝિટ થઈ શકે. યસ યસ માતાજી, આજનું સેશન આપણું પૂરું થઈ ગયું છે. જે કઈ ક્વેશ્ચન આન્સર છે એ આપણે લઈએ છીએ. તમે એક્ઝિટ કરી શકો છો. કાલે 7:30 અથવા તો 8 વાગે તમે જોઈન કરો. આપણે મળીએ કાલે. સરસ મજાનો આપણે આપણા સાથે ભાગવત ગીતા લઈને બેસવું પડશે. કમ્પલસરી નથી, હોય તો ખૂબ સારું, કારણ કે શ્લોકનો રેફરન્સ તમને લેવામાં થોડો ખ્યાલ આવશે. તમે કનેક્ટ થઈ શકશો. હાર્ડ કોપી હશે ને તો તમે ડાયરેક્ટલી કનેક્ટ થઈ શકશો, એટલા માટે. ઓકે, ના તો મજા આવશે, તો વધારે. હા, એટલે તમને વધારે ઇન્ટરેસ્ટિંગ લાગશે ને, થોડો શ્લોક રેફરન્સ લઈ શકશો, બરાબર ને, એટલા માટે.